विद्यार्थी मित्रों, तमे वीडियो द्वारा ए काव्य नंबर 5 धरती को महकाए ने सांभळ्यो। हवे आ काव्य में प्रकृतिना विविध तत्वों जेम के फूल, सूरज, दीपक आ त्रणनी वात करवामां आवी छे। फूल हमेशा मुस्कुरातू रहे छे, सवार पड़े, सूर्योदय थाय एटले फूल खीले, अने ए फूल खीले छे त्यारे आसपासना वातावरण ए सुगंधित करी दे छे। सवार पड़े, सूर्योदय थाय, सूर्य पोताना किरणों द्वारा आखी पृथ्वी ने प्रकाशित करे छे। अने दीवानी वात छे, ज्यारे रात्रिना अंधकार में दीवाने प्रगटावामां आवे छे त्यारे दीवो पोतानी आसपासना आजूबाजूनी जग्यामां जेम प्रकाश फैलावे छे, ए ऊपरथी आपणे पण एक वात शीखी लेवी जोईए कि आपणुं काम पण हमेशा प्रसन्न रहेवानुं छे, आ जगतने वधु सुंदर बनावानुं छे। प्रकृतिना तत्वो जो आ सृष्टिने सरस मजानी बनावता होईए तो आपणे बधाए पण આ સૃષ્ટિને વધુ સારી, સુંદર અને હળિયામણી બનાવવી જોઈએ। સૌથી પહેલાં આપણે વાત કરીશું એ બાગ બગીચામાં ખીલતા ફૂલોની। બગિયા કે ફૂલો કો દેખો કેસે ખુશ ખુશ રહેતે હૈ। બગિયા એટલે બગીચો, અને એ બગીચામાં જે સવારમાં ફૂલો ખીલે છે એને તમે જુઓ કેટલા ખુશ હોય છે। રંગબેરંગી ફૂલો સવારમાં ખીલ્યા હોય, એ ખીલેલા ફૂલો જાણે હસતા હોય, ખુશ હોય તેવું લાગે છે। અને આગળ એનાથી શું વાત કરી છે, આંધી હો પાણી હો ચાહે સબકો હસ હસ સહતે હૈ। આંધી એટલે તુફાન, વાવાઝોડું, પાણી એટલે વરસાદ। તમે જુઓ છો અત્યારે વરસાદની સિઝન ચાલે છે તો પણ એ આપણા ફળીના આંગણામાં કે આસપાસના બગીચામાં એ ફૂલો પોતાનું ખીલવાનું કામ ચૂકતા નથી। બધાને એ હસી હસીને, એ તુફાન હોય, વરસાદ હોય, ઠંડી હોય કે ગરમી હોય, એ બધાનો સામનો કરે છે। એવી જ રીતે આપણે પણ આપણા જીવનમાં સુખ કે દુઃખ, કોઈ પણ પ્રસંગો હોય, એ પ્રસંગોની વચ્ચે પણ આપણે સરસ રીતે આનંદથી હસતા ચહેરે જીવન જીવવું જોઈએ। સૂરજ કી કિરણો કો દેખો રોજ ધરા પર આતી હૈ। સૂર્યોદય થાય એટલે એ પ્રભાતના પહોરમાં સૂર્યના કિરણો છે એ ધરા એટલે ધરતી ઉપર આવે છે। અંધકાર કો દૂર ભગા કર આખી રાત, એ રાતના અંધકારને એ દૂર કરે છે। સારા જગ ચમકાતી હૈ, અને આખી સૃષ્ટિ ઉપર ફરીવાર એ પ્રકાશ ફેલાવે છે અને એક સારા દિવસની શરૂઆત કરાવે છે। દીપક કો દેખો કેસે યહ હરદમ જલતા રહેતા હૈ। દીપક એટલે દીવો, દીવાને તમે જુઓ હંમેશા એ વાટ જ્યાં સુધી પૂર્ણ રીતે સળગી ન જાય ને ત્યાં સુધી પ્રકાશ આપતો રહે છે, એટલે હરદમ જલતા રહેતા, હંમેશા એ પોતે સળગે છે અને આજુબાજુમાં અજવાળું એટલે કે પ્રકાશ આપવાનું કામ કરે છે। અપના અંતર જલા જલા કર રોશન જગકો કરતા હૈ। મતલબ જે વાટ હોય છે એ વાટ પોતે સંપૂર્ણ સળગી જાય છે અને આજુબાજુમાં પ્રકાશ ફેલાવવાનું કામ કરે છે। આવો હમ ભી ઇન્સા બનકર, આપણે એક માણસ છીએ તો જગ મેં અપના નામ કમાય। આ દુનિયામાં આપણે પણ એક સારું કામ કરીએ, લોકો આપણને ઓળખતા થાય, આ સૃષ્ટિનું કંઈક સારું થાય, ભલું થાય એવું આપણે કંઈક કામ કરીએ। જગ મેં અપના નામ કમાય મતલબ આપણે પણ આપણું નામ કોઈ એક સારા કામથી બનાવીએ। અચ્છે સચ્ચે કામ કરે ઓર સારી ધરતી કો મહેકાઈએ। સારા અને સત્ય કામ કરીએ અને આ ધરતી છે મહેકાવું એટલે સુગંધિત કરવું, સુગંધિત કરવું મતલબ સુંદર બનાવવું, આ સૃષ્ટિ સારી બને, તો આપણા સૌના સહિયારો પ્રયાસ હોય આપણે સારા કામ કરીએ, નેક દિલથી કામ કરીએ, ઈમાનદારીથી કામ કરીએ
तो एक दिवस आ दुनिया से आपणो देश से ए चोक्कस रीते ए आगळ आवे छे। तो आ रीते आ काव्यमांथी आपणने बोध मळे छे के कोई पण परिस्थितिमां आपणे प्रसन्नतापूर्वक काम करवुं जोईए અને આ ધરતી છે એને વધુ સુંદર બનાવવી જોઈએ, જેની શીખ આપણને પ્રકૃતિના વિવિધ તત્વોના માધ્યમથી મળે છે।